માતાજી શું થાય તમને? પેટમાં દુખે. એમ કેટલા સમયથી દુખે? નથી ખબર કેટલા સમયથી દુખે? 2-3 મહિનાથી દુખે. એમ બહુ દુખે માં? આમ રોવાઈ જાય એવું દુખે? એમ તો આપણે હરખું કરવું છે ને? પાકું ને? હાલો તો કરીએ હો. Okay. દુખે ને બેટા? હા દુખે છે ને? હે કઈ સ્કૂલમાં ભણે છો? હે એમ વાહ ભાઈ વાહ. કેટલામું ભણે છો? 5. અરે વાહ. ઓકે જો હવે દુખે? હે હવે દુખે? પાકું મટી ગયું? હે હવે દુખાવો થાય? નથી થતો? અરે વાહ.